ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું બાળકોના લંચ બોક્સમાં આપી શકાય તેવી કે પછી નાસ્તા માટે બનાવી શકાય તેવી ચણાના લોટની મસાલા પૂરીની રેસીપી। તો આ મસાલા પૂરીને તમે ચા સાથે, ટોમેટો કેચઅપ સાથે કે પછી બટેકાની સૂકી ભાજી સાથે ખાશો તો પણ બહુ ટેસ્ટી એવી લાગશે અને એકદમ ઝટપટ બની પણ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો એટલે મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન આવશે। તો ચાલો બનાવીએ। તો સૌથી પહેલાં તો આપણે બાઉલમાં 1 કપ ચણાનો લોટ ઉમેરી દઈશું અને હવે આપણે તેમાં 2 કપ પાણી ઉમેરીશું। તો અહીંયા તમે જેટલો ચણાના લોટનો યુઝ કર્યો હોય તેનાથી ડબલ તમારે પાણી ઉમેરવાનું છે। અને હવે તેમાં અડધી ટીસ્પૂન જેટલો અજમો હાથેથી મસળીને ઉમેરીશું। તો આ મસાલા પૂરીમાં અડધી ટીસ્પૂન જેટલો અજમો ઉમેરવાથી મસાલા પૂરીનો ટેસ્ટ એકદમ સરસ લાગશે। અડધી ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું, અડધી ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, તો કોઈ પણ સારી એવી કંપનીનો યુઝ કરવાનો। 1/2 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। તો અહીંયા લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો। અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું, સ્વાદ પ્રમાણે કે પછી 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો અહીંયા બેસનના ગાંઠા બિલકુલ ના રહે એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બેટરને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને આપણા બેટરમાં બિલકુલ પણ ગાંઠા નથી। તો હવે ગેસ ઉપર આપણે એક પેન રાખીશું અને તેમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તો અહીંયા તમે તેલ ગરમ થઈ જાય એટલે અડધી ટીસ્પૂન જેટલા આદુ અને લસણની પેસ્ટ ઉમેરવા માંગતા હોય તો ઉમેરી શકો છો। તો અહીંયા તેલ આપણું એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે। હવે આ રીતે આપણે મોટો એક ચાણો રાખીશું અને હવે બનાવેલા બેટરને ગાળી લઈશું એટલે તેમાં જે કોઈ ગાંઠા રહી ગયા હશે તે બધા જ આ રીતે ચાણામાં આવી જશે। તો તમારે બેટરને આ રીતે ગાળીને જ ઉમેરવાનું છે અને હવે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ સાઈડ રાખીશું અને બેટરને આપણે કન્ટિન્યુઅસ જ્યાં સુધી આપણું બેટર થીક ના થઈ જાય અને પેનની સપાટીને છોડવા ના લાગે ત્યાં સુધી આ જ રીતે ચલાવતા જઈશું। આ રીતે આપણે બેટરને કૂક કરીશું એટલે ચણાના લોટની બધી જ કચાશ દૂર થઈ જશે અને આપણી પૂરી ખાવામાં એકદમ ટેસ્ટી એવી લાગશે। તો જ્યાં સુધી આપણું બેટર થીક ના થઈ જાય ત્યાં સુધી તેને કન્ટિન્યુઅસ આ જ રીતે ચલાવતા જઈશું। તો ચણાનો લોટ થોડીક જ વારમાં આ રીતે થીક થવા લાગશે પણ હજી પણ બધું પાણી શોષાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને કૂક કરીશું। તો હવે લગભગ 10 મિનિટ જેવું થયું છે અને તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો। આ રીતે પેનની સપાટીને છોડવા લાગ્યું છે અને આપણું બેટર પણ આ રીતે થીક થઈ ગયું છે। તો હવે આ જ સ્ટેજ ઉપર આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને તેને 2 મિનિટ માટે ઠંડુ થવા માટે રાખીશું। 2 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી દઈશું અને હવે આપણે લોટને આ રીતે આખા બાઉલમાં ફેલાવી દઈશું એટલે આપણો લોટ એકદમ સરસ રીતે ઠંડો થઈ જશે। તો તમારે લોટને ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે, ત્યાર પછી તમારે આગળની પ્રોસેસ કરવાની છે। તો તમે બાઉલની જગ્યાએ પ્લેટનો યુઝ પણ કરી શકો છો। તો લગભગ 5 મિનિટ જેવું થયું છે અને આપણો લોટ એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે। તો હવે તેમાં અડધો કપ રવો ઉમેરીશું। અહીંયા રવો જો તમારી પાસે ના હોય તો સોજીને તમારે મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને ઝીણી કરી લેવાની। તો હવે આ રીતે આપણે થોડો થોડો રવો ઉમેરતા જઈશું અને લોટને એકદમ સારી રીતે મસળતા જઈને મિક્સ કરી લઈશું। એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો એટલે જ્યારે પણ હું મારી નવી રેસીપી અપલોડ કરીશ તેની નોટિફિકેશન્સ તમને ડાયરેક્ટ મળી જશે અને આ બિલકુલ ફ્રીમાં છે। તો અહીંયા મેં ટોટલી બધો જ અડધા કપ જેટલો રવો ઉમેરી દીધો છે। તો ફરીથી આપણે એકદમ સારી રીતે ચણાના લોટની સાથે રવાને મિક્સ કરી લઈશું। તમે જોઈ શકો છો મેં બધા જ રવાને ચણાના લોટની સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લીધો છે। હવે અહીંયા મેં 1/4 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે। તો આપણે થોડો થોડો લોટ આ રીતે ઉમેરતા જઈશું અને ફરીથી લોટને મિક્સ કરતા જઈશું। તો અહીંયા જો તમારે એકદમ સોફ્ટ પૂરી જોઈતી હોય તો તમે ઘઉંના લોટની જગ્યાએ ફક્ત રવાનો યુઝ પણ કરી શકો છો। ઘઉંના લોટથી આપણી પૂરી થોડી કડક થશે અને સોફ્ટ પણ થશે। તો બિલકુલ આ જ રીતે આપણે 1/4 કપ જેટલો ઘઉંનો લોટ પહેલાં યુઝ કરીશું અને જરૂર લાગે તો પાછળથી આપણે બીજો લોટ યુઝ કરીશું। તો અહીંયા મેં પહેલાં 1/4 કપ જેટલો બધો જ ઘઉંનો લોટ યુઝ કરી દીધો છે। ફરીથી આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું।
હજી પણ આપણે થોડાક લોટની જરૂર લાગશે, તો ફરીથી અહીંયા મેં 1/4 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. તો ફરીથી આપણે થોડો થોડો લોટ ઉમેરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તમે ચણાનો લોટ કઈ ક્વોલિટીનો યુઝ કરો છો તેના ઉપર ડિપેન્ડ કરશે કે તમારે ઘઉંના લોટનો યુઝ કેટલો થશે. તો એકદમ સારી રીતે આ રીતે ફરીથી 1/4 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીને લોટને સારી રીતે મસળીને મિક્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં લોટને એકદમ સારી રીતે બાંધીને તૈયાર કરી લીધો છે અને રોટલી કરતાં થોડો કઠણ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે. હવે તેને 5-1 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. તો હવે લગભગ 5-1 મિનિટ જેવું થઈ જાય ત્યાર પછી આપણે થોડોક લોટ લઈશું અને રોટલીના લુવા કરતાં થોડુંક મોટું લુવું બનાવીને તૈયાર કરીશું. અને હવે લુવાને આપણે આ રીતે પાટલા ઉપર રાખીને ઉપરથી થોડો ઘઉંનો લોટ છાંટીશું અને બંને સાઈડથી આપણે લુવાને એકદમ સારી રીતે ડ્રાય લોટથી કોટ કરી લઈશું, એટલે વણવામાં એકદમ આસાની રહેશે. આ રીતે આપણે લુવાને કોટ કરીને થોડુંક પ્રેસ કરી દઈશું અને હવે આપણે પતલી રોટલી વણીને તૈયાર કરી લઈશું. જો તમને વણતી વખતે જરૂર લાગે તો થોડાક ડ્રાય લોટનો યુઝ કરી શકો છો. તો અહીંયા તમે જોઈ શકો છો મેં આ રીતે પતલી રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે અહીંયા મેં આ રીતની એક નાની વાટકી લીધેલી છે, તો તેનાથી આપણે પૂરીને કટ કરી લઈશું. તમે તેની જગ્યાએ કૂકી કટરનો યુઝ કરીને નાની પૂરી પણ બનાવી શકો છો. અહીંયા પૂરી તમે તમારી પસંદ પ્રમાણે નાની કે મોટી કરી શકો છો. તો બિલકુલ આ જ રીતે આપણે બધી પૂરીને કટ કરી લઈશું અને બાકીના લોટને આપણે બીજી રોટલી વણતી વખતે યુઝ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બિલકુલ આ જ રીતે બધી રોટલીને કટ કરી લીધી છે. તો આ રીતે આપણે પ્લેટમાં રાખતા જઈશું અને બાકીની રોટલી વણીને પૂરીને કટ કરતા જઈશું. તો અહીંયા મેં બિલકુલ એ જ રીતે બીજી રોટલીની પૂરી વણીને પણ તૈયાર કરી લીધી છે. તો આ જ રીતે આપણે પૂરી વણતા જઈશું અને તેને સાથે સાથે તળતા પણ જઈશું. તો અહીંયા તળવા માટે મેં તેલને પહેલાથી જ ગરમ કરવા માટે રાખી દીધું હતું. તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને હવે વણીને તૈયાર કરેલી પૂરી આ રીતે તેલમાં ઉમેરતા જઈશું. તો અહીંયા પૂરીને તમારે મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાની છે. જો તમે લો ગેસની ફ્લેમ પર ફ્રાય કરશો તો તેલને વધારે પડતું એબ્ઝોર્બ કરી લેશે અને હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો ઉપરથી તો બ્રાઉન થઈ જશે પણ અંદરથી કાચી રહેશે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ રીતે જારાથી અલટતા પલટતા જઈને ઉપરથી બ્રાઉન કલર જેવી થાય ત્યાં સુધી તેને તળી લઈશું. તો અહીંયા આપણી પૂરીમાં એકદમ સરસ રીતે લાઇટ બ્રાઉન કલર આવી ગયો છે. તો બિલકુલ આ જ રીતે આપણે બધી જ પૂરીને તળીને તૈયાર કરી લઈશું. તમે ક્યારે આ રીતે ચણાના લોટની મસાલા પૂરી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ટોમેટો કેચઅપ ચા સાથે કે પછી બટેકાની સૂકી ભાજી સાથે એકદમ સરસ ટેસ્ટી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.